ને મિત્રો, મજામાં. મિત્રો, રેલવેના જે અગાઉ પૂછાયેલા પ્રશ્નો છે એમાં મેથ્સના સમમાં આપણે નજર કરીએ છીએ અને કંઈક નવું શીખવાનો સતત પ્રયાસ કરીએ છીએ. જેમ કે જો એક્સ એ 10 અને 16ની બરાબર વચ્ચે છે, મિત્રો ક્યારેક તો તમે રકમ વાંચશો ને તો તમને સમજાઈ શકે આટલું સહેલું. હા, આટલું સહેલું જ છે કે એક્સ એ 10 અને 16ની બરાબર વચ્ચે છે અને વાય એ 78ના અડધા છે, તો વાયના છેદમાં એક્સ બરાબર કેટલા? એનો અર્થ કે વાયને એક્સ તમારે શોધવા પડશે. તો એક્સ શું છે કે 10 અને 16ની વચ્ચે છે. વચ્ચે હોય તો આપણે 2 વડે ભાગી નાખીએ તો 10 ને 6 16 26 થશે, ભાગ્યા 2 એટલે કે 13 છે, એ તમને એક્સ મળ્યા. બરાબર, એક્સ મળી ગયો. વાય છે એ 78ના અડધા છે. ચાલો, 78ના અડધા તમને આવડે જ છે, તંદુ 6 અહીં 18 એટલે કે 39, તો વાય પણ મળી ગયા. આપણે જોઈએ છીએ શું, વાયના છેદમાં એક્સ. તો વાય કેટલા છે? 39. એક્સ કેટલા છે? 13. જોવું જોઈએ, 13ના પાડામાં આવે છે. તમે કહેશો હા, 13 એકુ 13 13 તેરી 39, તો 3 એકાઉન્ટ, ધેટ મીન્સ 3 છે એનો જવાબ આવશે. છે ને સહેલું મિત્રો? તો આવું પૂછાયેલું અને આવું પૂછી પણ શકે છે, તો તમને આવડી જશે. જોઈએ નેક્સ્ટ. મિત્રો, તમે જોશો કે આ પ્રશ્ન પણ બહુ ઇઝી છે. કેવી રીતે છે જોઈએ આપણે, કે એ બી સી ડી એ 4 સંખ્યાની સરેરાશ 50 છે. ઓકે, પછી પાછું એ બી ઈ એફ એની સરેરાશ પણ 50 છે, તો શું સાચું? મિત્રો, જે વસ્તુ આપી છે એને આપણે એમ લખીએ કે એ બી સી ડી 4 સંખ્યા છે, તો એ વત્તા બી વત્તા સી વત્તા ડી એના છેદમાં તમે 4 કરો તો એની સરેરાશ મળી જાય, એની કેટલી છે? 50. ઓકે, બીજી વાત, એ વત્તા બી વત્તા ઈ વત્તા એફ છેદમાં 4 એટલે 50. મિત્રો, આ તો હું તમને અત્યારે ગણાવું છું, બાકી આ કંઈ ગણવાની જરૂર નથી, એમને જ થઈ જાય છે. શું કામ? કે જો આને આ 50 છે તો આને અને આને સરખાવી શકીએ, તો નીચે બેમાં 4 છે કાઢી નાખી શકીએ, એ છે આ બાજુ આવશે, એને સમજાય છે ને? તો આ બંને સરખા છે તો એ આ બાજુ લઈ જશે, માઇનસ એ થશે એટલે એ ઉડી જશે, બી પણ ઉડી જશે, એટલે કે એકચ્યુઅલ પરિસ્થિતિ એ આવી કે સી વત્તા ડી બરાબર ઈ વત્તા એફ, એટલે કે સી ને ડી નો સરવાળો એ ઈ ને એફના સરવાળા જેટલો છે. એમને કહી શકે કે સી ને ઈ સરખા હશે કે એવું કંઈ ન કહી શકે. બરાબર, જેમ કે એક ઉદાહરણ લઈએ કે 2 વત્તા 8 બરાબર 5 વત્તા 5, એના જેવું કંઈ હે ને? તો 2 વત્તા 8 10 થાય, 5 વત્તા 5 બરાબર 10 થાય, એવું કંઈ. તો હવે એના આધારે જોતા જઈએ કે એના આધારે એમ કહી શકાય કે એ વત્તા બી અને સી વત્તા ડી બરાબર નથી? ના, એવું કંઈ કહી શકાય નહીં. એના વિશે આપણે કંઈ ચોખવટ કરી નથી, લાતો નહીં. તો સી વત્તા ડી બરાબર ઈ વત્તા એફ, યસ, આ તો સાચું છે જ. ઓકે, પછી સી બરાબર નહીં, આ કંઈ નહીં, સી બરાબર, ચાલો ફાઇનલ થઈ ગયું છે. તો આપણો જવાબ શું છે કે સી વત્તા ડી બરાબર ઈ વત્તા એફ. તો મિત્રો, જે કંઈ આપ્યું છે એના આધારે જ તમને જવાબ મળી જશે. જોઈએ નેક્સ્ટ. મિત્રો, આ સમ તો એટલો બધો મસ્ત છે કે મને લાગે છે તમે વિડીયો સ્ટોપ કરો અને ટ્રાય કરો. ફાઇન મિત્રો, તમે ટ્રાય કરી હશે. વાત આવી છે ક્ષમતાની વાત છે. જેમ કે કમલ એક કાર્ય 15 દિવસમાં પૂરું કરી શકે છે, વિમલ કમલથી 50% વધુ ક્ષમતા ધરાવે છે, તો તે કામ વિમલ કેટલા દિવસમાં પૂર્ણ કરી શકશે? આ વાતની અંદર અનુસંધાન એવું છે કે કમલ દાખલા તરીકે 100 કામ કરતો હોય તો વિમલ છે 150 કરી શકે છે, કમલ 1 કામ કરતો હોય તો વિમલ 150 કામ કરે છે. કહેવાની વાત એ કે ધારો કે કમલનું 1 દિવસનું આપણે વિચારીએ તો એ 1 દિવસમાં 1/15 ઓંશ જેટલું કામ કરી શકતો હોય, હા કે ના? એનો અર્થ કે 15 દિવસમાં કામ પૂરું કરી શકે. વિમલ શું કરતો હોય તો વિમલ 150 કામ એટલે કે 150/15 જેટલું કામ કરી શકતો હોય, રાઈટ? હવે મિત્રો, તમને ખબર છે કે આ 150 છે એનું જો પોઈન્ટ કાઢી નાખીએ તો અહીંયા આવી જશે, એટલે કે એકચ્યુઅલી 1/10 ઓંશ જેટલું કામ કરી શકતો હોય. 1/10 ઓંશ એટલે તમે તરત કહેશો કે સાહેબ એ 10 દિવસમાં કામ પૂરું કરી શકે. મિત્રો, છે ને સહેલું? તો હું તો કહેતો હતો, હવે તમે કહેવા માંડ્યા છો કારણ કે તમે લોકોએ પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. તો મિત્રો, કેટલા વિદ્યાર્થીઓ હવે બસ કહી રહ્યા છે કે સર હવે તો અમને બધું આવડે છે, હવે અમારી પાસે MBAની ડિગ્રી છે, તો MBA એટલે મને બધું આવડે. તો યસ મિત્રો, હજી પણ કેટલાક લોકો તમારી આજુબાજુ MBAની ડિગ્રી ધરાવતા નથી, તો એને ડિગ્રી તમે લોકો આપી દેજો, તમને આપવાની છૂટ છે. બસ એનો મોબાઈલ લઈ અને એને કહો અને એને કહેવાનું કે જ્યારે તમને આવડો મંડે એટલે કહેજો, એટલે તમે એને MBAની ડિગ્રી આપી દેશો. અને હા,
એ કોમેન્ટ્સમાં અમને જરૂર જણાવશો. તો પરિવારને પણ જાણ થવી જોઈએ કે કેટલા લોકો MBA થઈ રહ્યા છે. મિત્રો, કાલે વધુ તૈયારી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ. કંઈ અઘરું છે નહીં, દરેક વિદ્યાર્થી હોશિયાર છે. આવજો.